जय माता जी। विद्यार्थी मित्रों, आ वीडियो लेक्चर में भागीदारी पेढ़ी विसर्जन की हिसाबी असरो समझावामां आवी छे। विद्यार्थीओ, अकाउंटना छेल्ला लेक्चर में आपणे भागीदारों की जवाबदारी राइट भागीदारी विसर्जन चैप्टर चालू कर्युं हतुं, एमां बे लेक्चर में थीअरी समझावी हती। आज आपणे एनाथी आगळ जोईशुं। बराबर, आज आपणने जोवानुं छे भागीदारी पेढ़ी विसर्जन की हिसाबी असर। तो जोईए छीए भागीदारी पेढ़ीना विसर्जननी हिसाबी असर। बराबर, के शू हिसाबी असर करवामां आवे छे ते। ओके, तो भागीदारी पेढ़ीना विसर्जननी हिसाबी असर वखते केटला खाता तैयार करवामां आवे छे, तो कया कया खाता खोलवामां आवे छे ते आपणे सिक्वन्समां जोईए छीए। सौथी पहला खातु खोलवामां आवे छे माल मिलकत निकाल खातु। बराबर, के जेमां मिलकत अने देवानो निकाल करवामां आवे छे ते। आगळ आपणे थोड़ू डीपमां जोईशुं। आवी छे माल मिलकत निकाल खातु, पछी बनाववामां आवे छे भागीदारोना मूड़ी खाता राइट। मूड़ी खाता पछी छे भागीदारोना चालू खाता। भागीदारोना चालू खाता पछी भागीदारोना लोनना खाता। आ चालू खाता अने लोनना खाता त्यारे ज तैयार करवामां आवे छे ज्यारे आ बधी लोन अने चालू खाता जो होय तो राइट, अने न होय तो तैयार करवामां आवता नथी। ओके, तमे जुओ कि पेढ़ीनुं विसर्जन थई गयुं छे, तो पाक्का सरवैयानी तो वात ज नथी आवती। सौथी लास्टमां तैयार करवामां आवे छे रोकड के बैंक खातुं। पाक्कू सरवैयू तैयार करवामां आवतुं नथी, केम के पाक्कू सरवैयू क्यारे तैयार कराय के ज्यारे धंधानी मूड़ी देवा मिलकतो होय त्यारे। पण पेढ़ीनुं विसर्जन करी दईए तो मिलकतो देवा मूड़ी हवे काई अस्तित्वमां नथी। सौथी छेल्ले रोकड अने बैंक खातुं। तो तमे जो के आ विसर्जनने लगता प्रवेश निवृत्ति जेवा दाखला आपणने स्वाध्यायमां मात्र बे ज आपेला छे, पण जे रीते मैं तमने एक्जामनुं पेटर्न समझायुं हतुं, त्रण त्रण मार्कना बे दाखला पूछाय छे, त्रण मार्कनो एक खरा खोटानो दाखलो, आ विधान खरुं छे के खोटुं छे, अने बाकीना त्रण मार्कनी आम नोंध। तो राइट, तो आपणे माल मिलकत निकाल खातानी आम नोंध ऊपर ज कॉन्सन्ट्रेट करीशुं, आपणे बीजी कोई पण बाबतो ऊपर कॉन्सन्ट्रेट करवानुं नथी। हवे माल मिलकत निकाल खाता विषे आपणे चर्चा करीए। माल मिलकत निकाल खातु एक प्रकारनुं उपज खर्च प्रकारनुं खातु छे के जेमां मिलकतो अने देवाना खाता बंद करवामां आवे छे। मिलकतोमांथी जे उपज थाय तेनी नोंध करवामां आवे छे, अने देवानी प्रत्ये जे चूकवणी करवामां आवे तेनी पण नोंध माल मिलकत निकाल खातामां ज करवामां आवे छे। बराबर, माल मिलकत खातानो नफो भागीदारोना मूड़ी खाते ट्रांसफर करवामां आवे छे। बराबर, पछी भागीदारोने मूड़ी आपवानी छे के नहीं ए बधुं रोकड केटली पड़ी छे एना प्रमाणे डिसाइड थाय छे, अने छेल्ले रोकड खातुं बंद थाय छे। तो माल मिलकत निकाल खातु ए घणी वक्त बोर्डनी अंदर अथवामां पूछाई चूक्यू छे राइट। जो तमने आमनोंद सारी रीते नथी आवडती तो तमे आ खातानी आमनोंद टूंक नोंद पण प्रिपेर करी शको छो। बराबर, केम के अवारनवार माल मिलकत निकाल खातु राइट एनी टूंक नोंद लखो ए पूछातुं आव्युं छे बोर्डनी एक्जाममां। आमां जे त्रण त्रण मार्कना बे दाखला हशे ने तेमांथी एक दाखलामां डेफिनेटली 110% राइट एक ओरमां दाखलो कंईक ने कंईक आपेलो हशे, ओरमां टूंक नोंद हशे कि जे कंई पण। बराबर, हवे आपणे माल मिलकत निकाल खातानी जे आमનોંધો बोर्डनी परीक्षाओमां पूछाय छे तेना विशे आपणे पहेला भणीशुं अने नेक्स्ट लेक्चरमां ए आमનોંધ विशे જોઈશું। तो अत्यारे आपणे मिलकतना खाता बंद करवा विषे भणीए। तो मिलकतो विषे भणीए छीए, मिलकतोनी कुल टोटल चार आमनोंधो आजे आपणे जोवाना छीए। तेनी अंदर पहेलुं छे, पहेलाने आपणे ए नाम आपी दईए। बराबर, एनी अंदर आपणे लखी दईए मिलकतनुं खातुं बंद करवामां आवे राइट। मिलकतनुं खातुं शुं करवामां आवे? बंद करवामां आवे। तो तमे जुओ कि आपणे 11मा धोरणनी अंदर भणी चूक्या छीए कि मिलकतोनी हमेशा कई बाकी होय छे? उधार बाकी। बराबर, कई बाकी? उधार बाकी। अने 11मामां ज आपणे एक हजी टॉपिक भण्या हता, आखर नोंधो, हवाला नोंधो राइट। एक खास आमनोंधमां आवतुं हतुं अने आपणे क्लासमां डिटेलमां समझायुं हतुं। आ 6 प्रकार हता खास आमनोंधनी अंदर जे समावेश थाय छे।
तो आखर नोंधोनी अंदर जेनी उधार बाकी होय ने एने जो बंद करवू होय ने तो एने जमा करवामां आवे। जेनी जमा बाकी होय ने अने ए खाताने बंद करवू होय ने तो एने उधार। तो मतलब मिलकतोनी जो उधार बाकी होय अने मिलकतोनुं खातुं बंद करवू होय तो आम नोंधमां मिलकतनुं खातुं शुं थशे? जमा। तो मिलकतनुं खातुं तो जमा थई गयुं, तो उधार शुं थशे? तो उधार शुं थशे? माल मिलकत निकाल खातुं। तो जो मिलकतनुं खातुं बंद करवामां आवे तेनी सर्व सिम्पल व्याख्या के आमनोंद छे, એ આમનોંધા પ્રમાણે છે, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, બરોબર। અને આ તો હું ખાલી તમને ડેમો પ્રમાણે સમજાવું છું, એટલે અહીંયા મિલકતો નહીં લખતો, અહીંયા એ પ્રમાણે લખ્યું જે તે મિલકત। જેમ કે તમને જ્યારે આમનોંધ લખવા જાઓ એની અંદર કોમ્પ્યુટર આપેલું હોય, જમીન મકાન આપેલું હોય, ફર્નિચર આપેલું હોય, તો જે તે મિલકત નહીં લખવાનું, એની ખાતું બંધ કરવાનું હોય ને તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે દેવાદારો ખાતે જમા, તે જમીન મકાન ખાતે જમા, તે ફર્નિચર ખાતે જમા, તે ફિક્સર્સ ખાતે જમા, તે સ્ટોક ખાતે જમા, તો જે તે મિલકત ખાતે જમા। કારણ કે મિલકતની ઉધાર બાકી હોય ને ખાતું બંધ કરવામાં આવે તો મિલકત શું થાય? જમા। અને માલ મિલકત નિકાલ ખાતે ઉધાર। તો આ તો થઈ ગયું એ। હવે તમે જો મિલકતનું ખાતું બંધ કરી દીધું પછી જે કોઈ પણ વ્યક્તિએ વિસર્જનની જવાબદારી ઉપાડી છે ને, તે વ્યક્તિ મિલકત માર્કેટમાં વેચવા માટે જશે, મિલકત વેચશે, પૈસા આવશે તો દેવું ચૂકવાશે ને તો ભાગીદારોને પાછા મળશે એમના પૈસા। તો હવે વાત કરવાની છે આપણને મિલકતોની ઉપજની, રાઈટ? મિલકતોની ઉપજ, ઓકે। તો બી, એની અંદર આપણે ત્રણ પેટા પ્રકાર પાડીએ છીએ। તો પહેલું પ્રકાર આપણે પાડીએ છીએ સ્મોલ એ, ઓકે। તો અહીંયા મારી જે પેન છે પેનની રિફિલ પતી ગઈ છે, તો હવે આપણે બીજી પેન ઉપાડીએ, એની માટે પોઝ કરીએ છીએ આપણે, ઓકે। મિલકતો વેચતા ઉપજ થાય ત્યારે, રાઈટ? મિલકતો વેચતા ઉપજ થાય ત્યારે, તો તમે જુઓ કે મિલકતો આપણે વેચીશું તો ધંધામાં રોકડ આવશે કે નહીં આવે? આવશે। રોકડનો નિયમ છે માલ મિલકત ખાતાનો નિયમ, માલ કે મિલકત આવે તો ઉધાર, જાય તો જમા। તો ધંધામાં રોકડ આવે છે, રાઈટ? તો સૌથી પહેલાં તો રોકડ ખાતું શું થઈ જશે? ઉધાર। પણ શું ધંધામાંથી મિલકત જાય છે? મિલકત જાય તો છે પણ મિલકત જમા નહીં થાય, કેમ? કેમ કે મિલકતનું ખાતું તો ઓલરેડી આપણે શું કરી દીધું છે? બંધ કરી દીધું છે। હવે મિલકતનું ખાતું ઓલરેડી બંધ કરી દીધું હોય તો મિલકતનું ખાતું ફરીથી ખોલવાનું નથી, તો જમા શું કરીશું? તો જમા એક જ વસ્તુ કરીશું, કઈ વસ્તુ? તે માલ મિલકત નિકાલ ખાતે જમા, રાઈટ? તો સિમ્પલ આમનોંધ છે। આપણને જનરલી આમનોંધ ઘણી બધી વખત બોર્ડમાં પૂછાય છે, જેમ કે તમને લખ્યું હોય કે પેઢીના વિસર્જનના સમયે ધંધાના ચોપડે 20,000 રૂપિયાની દેવાદારો હતા, બરાબર? દેવાદારો પાસેથી 19,000 રૂપિયા કલેક્ટ થયા, બરાબર? સિમ્પલ આમનોંધ છે। સૌથી પહેલાં દેવાદારોનું ખાતું બંધ કરવાનું, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે દેવાદારો ખાતે જમા, 20,000 રૂપિયા 20,000થી દેવાદારોનું ખાતું બંધ, કલેક્ટ કેટલા થયા? 19,000। તો રોકડ ખાતે ઉધાર 19,000, તે માલ મિલકત નિકાલ ખાતે 19,000, તો રોકડ 19,000 આવી, જે માલ મિલકત નિકાલ ખાતે આપણે નાખી દીધા, રાઈટ? હવે મિલકતોની ઉપજમાં આપણે આ પહેલો એ જોયો, તો હવે આપણે જોવાના છીએ બી। તો બીની અંદર આપણને આ પ્રમાણે કહ્યું છે કે મિલકત ઉપજ થાય, પણ ઉપજ કેવી? મિલકત ભાગીદાર લઈ જાય ત્યારે, શું થઈ જાય? ભાગીદાર લઈ જાય ત્યારે। હવે શું ભાગીદારને આપણે ફ્રીમાં આપી દઈશું? ના ભાઈ, ના, પોસિબલ જ નથી। કેમ ફ્રીમાં આપી દઈશું? આપણે શું કરીશું, મિલકત જેટલા રૂપિયાની હશે ને, એટલા રૂપિયાથી કે ભાગીદાર જેટલામાં લઈ જવા માટે સહમત થયો હશે ને, એટલા રૂપિયા આપણે એના મૂડી ખાતામાંથી કાપી લઈશું, રાઈટ? હવે જો મને મિલકતના એટલા રૂપિયા ભાગીદારના મૂડી ખાતામાંથી કાપવા હોય તો મારે ભાગીદારનું મૂડી ખાતું શું કરવું પડશે? ઉધાર કરવું પડશે। તો અહીંયા આમનોંધ આ પ્રમાણે થઈ જશે, ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર, રાઈટ? તો ભાગીદારના મૂડી કે ચાલુ ખાતામાંથી મિલકતના એટલા રૂપિયા કપાઈ જશે, મતલબ હવે એને જ્યારે મૂડીના પૈસા મળશે ને તો એ મિલકતના કપાયેલા પૈસા જ મળશે, મતલબ મિલકતના એ જે લઈ ગયો છે ઘરે એટલા રૂપિયા કપાયા પછી બાકીના પૈસા મળશે, રાઈટ? તો ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર અને જમા તો એક જ ખાતું થશે, કયું છે? તે માલ મિલકત નિકાલ ખાતે જમા, રાઈટ? આના પછીની એક જ બાબત છે એ આપણે તમને સમજાવી દઈએ છીએ, રાઈટ? પહેલાં આ સારી રીતે સમજી લેજો, આપણને મિલકતોના જે કાંઈ પણ વ્યવહાર હશે એ આ પ્રમાણેના જ હશે, બરાબર?
का तो त्रणे त्रण हूँ आम नोंध दिखाड़ी दऊँ, का तो आ बी आम नोंध आवे, का तो आ बी आम नोंध आवे। घणा विद्यार्थी एटला कन्फ्यूज रहता होय छे ने आ चेप्टरनी अंदर, तो ए लोकोने एज वस्तु हूँ शीखवाड़ी दऊँ छूँ कि मिलकतने दीवाना जे व्यवहारो होय आम नोंधना एमां बे बे आम नोंध तो आवानी ज छे। जो पहली आम नोंधमां माल मिलकत निकाल खातुं उधार थतुं होय तो बीजीमां शुं थई जशे, जमा, राइट। हवे जो रोकड़नी वात करी होय तो माल मिलकत निकाल खाते उधार, जे ते मिलकत रोकड़ लाई देवानो, अने जो भागीदारनी वात करी होय तो माल मिलकत निकाल खाते उधार, जे ते मिलकत भागीदारने मूड़ी के चालू खाते उधार, ते माल मिलकत निकाल खाते जमा, राइट। बट होशियार विद्यार्थीओने तो खबर पड़े ज छे सारी रीते कि कई वस्तु क्या कई रीते गई। हवे मिलकतोनी उपजमां अहींया वात पूरी थती नथी। जे रीते आपणे ए अने बी जोयुं, हवे आपणने सी जोवानुं छे। ओके, तो सीनी अंदर आपणे आ प्रमाणेनी माहिती छे कि चोपड़े नहीं नोंधेल मिलकतना उपजे त्यारे, चोपड़े नहीं नोंधेल मिलकतना उपजे त्यारे, राइट। तमे जुओ कि आपणे छे ने धंधो पूरेपूरो वेचवा माटे गया, मिलकतो वेचवा माटे गया। हवे कोई मिलकत कहेवाय ने कि 80,000 रुपयानी छे, बट आपणी માર્કેટની અંદર શાખ એ પ્રમાણેની છે ધંધાની ભાગીદારી પેઢીની કે 80,000ની મિલકત 120,000માં વેચાઈ ગઈ, તો 40,000 વધારાના રૂપિયા મળ્યા ને, રાઈટ। તો 40,000 જે વધારાના મળ્યા છે, જો એ શાખના આધારે મળ્યા હશે ને તો એ પાઘડીના ઉપજ્યા ગણાય। એ સેના ઉપજ્યા ગણાય? પાઘડીના ઉપજ્યા ગણાય। તો તમે જો કે ધંધાના ચોપડે પાઘડી નોંધેલ નથી। હવે મને ખાલી એટલું કહો કે ચોપડે નહીં નોંધેલ મિલકત, જે મિલકત धंधाना चोपड़े नोंधेल ज नथी, शू एनु खातु बंद करवू पॉसिबल छे? तो तमे जो के खातु बंद करवानी आमनोंध तो आवे नहीं आवा व्यवहार में, आवा व्यवहार में बेनी जगह मात्र एक ज आमनोंध आवे, ए पण कई? चोपड़े नहीं नोंधेल मिलकतना उपजे त्यारे। उपजे एटले धंधा में रोकड़ आई, तो धंधा में रोकड़ आवे तो उधार, तो रोकड़ खाते उधार। पण मने एम कहो कि चोपड़े नहीं नोंधेल मिलकत जे चोपड़ा में नोंधेल ज नथी एना उपज है, तो स्पेशियल शू मिलकत नोंधीशू? ना, जे रोकड़ा मळ्या आपणने ए बधा रोकड़ा आपणने कया खाता में नाखी देवाना छे? माल मिलकत निकाल खाते, राइट। आ व्यवहार पण मोस्ट आईएमपी छे, जनरली पाघड़ीनो व्यवहार बोर्डनी एक्जाम में पूछातो होय छे। उदाहरण तरीके जोईए ने तो आपणे चोपड़े नहीं नोंधेल पाघड़ीना रुपया 12,000 उपज्या, तो चोपड़े नहीं नोंधेल पाघड़ी मतलब पाघड़ी नू खातु बंद करवानू छे ज नहीं, राइट। तो एक ज आम नोंध आवे, रोकड़ खाते उधार, ते माल मिलकत निकाल खाते जमा, 12,000 उधार ने 12,000 जमा। जो आज व्यवहारनी जगह आ प्रमाणेनो व्यवहार होय कि चोपड़े धंधानो चोपड़े 20,000 रुपयानी पाघड़ी छे कि जेना 18,000 रुपया उपजा, तो बे आम नोंध आवे पाछी। कई? पाघड़ी नोंधेल छे धंधाना चोपड़े, तो बंद करवी पड़े। तो पाघड़ीनू उधार बाकी बंद करवा माटे जमा करीशुं, आम नोंध थशे माल मिलकत निकाल खाते उधार, ते पाघड़ी खाते जमा 20,000, राइट। एने उपजे केटला? 18,000। तो बीजी आम नोंध थशे रोकड़ खाते उधार 18,000, ते माल मिलकत निकाल खाते जमा 18,000। तो आ त्रणे त्रण बाबतोनो अभ्यास करी लेजो, मिलकतनो अभ्यास करी लेजो। अहीं आपणो मिलकतनो टॉपिक शुं थाय छे? पूरो। तो मिलकत पछी हवे आपणने जोवाना छे देवा। देवा एटले खबर पड़े ने, बैंक ओवरड्राफ्ट छे, लेणदारो छे, देवू छे, चुकवना बाकी खर्चा छे, कारीगर नफा भाग भंडोळ छे, एना पछी प्रोविडेंट फंड छे। आ बधुं धंधानुं शुं छे? देवू, के जेमने आपणे पेमेंट करवानुं छे। तो देवा विषे पण आपणे बे भाग पाड़ी दईए छीए, कैपिटल ए अने कैपिटल बी। सौथी पहेला वात करीए छीए कैपिटल ए नी, के जेमां आपणने भणवानुं छे कि देवानुं खातुं बंद करवामां आवे, राइट। हवे बधाने सारी रीते ख्याल छे ने, काचू सरवैयू, पाकું सरવૈયું, प्रवेश निवृत्तिनो अभ्यास करी चूक्या छो, राइट। तो विद्यार्थीओ, देवानी हमेशा कई बाकी होय छे? जमा बाकी। हवे देवानी जमा बाकी होय ने देवानुं खातुं बंद करवुं होय तो जमा बाकी छे तो बंद करवा माटे शुं करवुं पड़शे? उधार। तो जमा शुं करीशुं? माल मिलकत निकाल खाते। तो अहींया आमनोंध आ प्रमाणे थई जशे, आमनोंध आ प्रमाणे थई जशे, जे ते देवा खाते उधार। तो जे ते देवा खाते उधार, ते माल मिलकत निकाल खाते जमा। तमे जुओ के आ बधानी जे आपणे बाबत जे छे ने तमारे परीक्षामां, बोर्डनी परीक्षामां लखवी पड़शे, अने बाबत जे काई मोटी वात छे नहीं, जे तमे कर्युं छे ए ज लखी देवानुं छे, काई गोखवानी वात आवती नथी।
દેવાદારોનું લેણદારોનું ખાતું બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ ગયા તેના, લેણદારોના ઉપજ્યા તેના, લેણદારોને ચૂકવ્યા તેના, બસ એ બધું જ લખવાનું હોય છે. રાઈટ, અહીંયા લેણદારોના ઉપજ્યા તેના એ ક્યારેય ન આવે, કેમ કે લેણદારોને આપણને પેમેન્ટ કરવું પડે. તો લેણદારોને ચૂકવ્યા તેના એવું આવી શકે બાબત છે. તો દેવાની જમા બાકી બંધ કરવા માટે ઉધાર કર્યું, માલ મિલકત નિકાલ ખાતું જમા કર્યું. રાઈટ, હવે વાત કરવાની છે દેવાને ચૂકવણી કરવામાં આવે. તો અહીંયા આપણે લખીએ કે દેવા ચૂકવવામાં આવે ત્યારે. તો આની પણ કેટલીક કન્ડિશન્સ છે, એ જ કન્ડિશન્સ જે આપણે મિલકતોમાં જોઈ હતી, ત્રણે ત્રણ. બરાબર, તો એ ત્રણે ત્રણ કન્ડિશન આપણે જોઈએ છીએ. સૌથી પહેલી કન્ડિશન, દેવા રોકડમાં ચૂકવવામાં આવે. રોકડ એટલે બેંક એક જ વસ્તુ કહેવાય આપણે. રોકડ અને બેંક, પ્રવેશ, નિવૃત્તિ, વિસર્જન, કોઈ પણ વર્ડનો ઉપયોગ કરો ચાલે. દેવા રોકડમાં ચૂકવવામાં આવે ત્યારે. રાઈટ, તો તમે જુઓ કે આપણે ચૂકવીએ તો ધંધામાં રોકડ આવે કે જાય? જાય. ધંધામાંથી રોકડ જાય તો જમા. રાઈટ, હવે દેવાનું ખાતું મેં બંધ કરી દીધું છે, તો શું આપણે પેમેન્ટ કરીશું? તો ફરીથી ખાતું ખોલીશું? ના. તો રોકડ જાય તે તો રોકડ તો જમા કરીશું, પણ ઉધાર શું કરીશું? માલ મિલકત નિકાલ ખાતે. રાઈટ, તો અહીંયા આમનોન થઈ જશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. રાઈટ, એને ધંધામાંથી રોકડ જાય છે, તો ધંધામાંથી રોકડ જાય તો તે રોકડ ખાતે જમા, રોકડ કે બેંક ખાતે જમા. ઓકે, એના પછી દેવા રોકડમાં ચૂકવવામાં આવે ત્યારે તે આપણે જોઈ ગયા છીએ. હવે બીજું, દેવા ભાગીદારી પેઢીને ચૂકવવાના છે, બટ દેવાની ચૂકવવાની જવાબદારી ભાગીદાર સ્વીકારે ત્યારે. રાઈટ, દેવાની ચૂકવવાની જવાબદારી ભાગીદાર સ્વીકારે ત્યારે. તો તમે જુઓ કે આ વખતે ભાગીદાર ધંધામાંથી લેનાર નથી, ધંધાને શું છે? આપનાર છે. મતલબ દેવાને ચૂકવવાની જવાબદારી હતી કોની? ભાગીદારી પેઢીની. બટ એ રિસ્પોન્સિબિલિટી હવે કોણે લઈ લીધી છે? ભાગીદારે લઈ લીધી છે. તો ભાગીદાર અહીંયા આપનાર છે. તમને ભણ્યા હશો 11માં લેનાર ખાતે ઉધાર, તે આપનાર ખાતે જમા. અત્યારે મિલકત ભાગીદાર લઈ લેતો હતો, મિલકત ભાગીદાર લઈ જાય, તો ભાગીદાર લેનાર હતો, તો ભાગીદારનું મૂડી કે ચાલુ ખાતું ઉધાર કર્યું હતું, એના ખાતામાંથી કાપ્યા હતા પૈસા. પણ અહીંયા ભાગીદાર પોતે જવાબદારી લે છે, તો ધંધાને એને પૈસા આપવા પડે. એ કંઈ ફ્રીમાં કામ કરવાનું નથી, એને પણ પેમેન્ટ જોઈએ છે, એની મૂડી ઓછી થઈ જાય. તો અહીંયા ભાગીદાર આપનાર છે, તો આપનાર ખાતે જમા આવે. તો અહીંયા આવશે તે ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે જમા. રાઈટ, તો આ મૂડી કે ચાલુ ખાતું તો જમા થાય છે, તો ઉધાર કયું ખાતું આવશે? તો ઉધાર માત્ર એક જ ખાતું છે વિસર્જન વખતે, અને તે ખાતું છે માલ મિલકત નિકાલ ખાતે. રાઈટ, તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર. બરાબર, મેં તમને પહેલાં પણ કીધું હતું, અત્યારે મિલકતમાં જનરલી વિદ્યાર્થીઓમાં કન્ફ્યુઝ થાય ને, તો એ લોકો એટલું યાદ રાખે કે મિલકત દેવાનો વ્યવહાર આવે ને, અને જો બે આમ નોંધ આવતી હોય ને, તો એક વખત માલ મિલકત નિકાલ ખાતું જમા થાય ને, તો બીજી વખત ઉધાર થાય. તો કાં તો આ બે આમ નોંધ આવે. રાઈટ, આ બે આમ નોંધ ક્યારે? એક તો દેવાનું ખાતું બંધ કરવાનું, અને એક રોકડમાં પેમેન્ટ કરવાનું ત્યારે. એક દેવાનું ખાતું બંધ કરવાનું, અને એ જ દેવા ચૂકવવાની જવાબદારી ભાગીદારી સ્વીકારે ત્યારે. કાં તો આ બે આમ નોંધ આવે, કાં તો આ બે આમ નોંધ આવે. સારી રીતે પ્રિપેર કરી લેવાની છે આમ નોંધ. રાઈટ, હવે ત્રીજી કન્ડિશન એ જ છે કે જે આપણે મિલકતમાં જોઈ હતી. કઈ કન્ડિશન છે? ચોપડે નહીં નોંધેલ દેવું ચૂકવવામાં આવે ત્યારે. રાઈટ, ને તમે જુઓ કે કોઈ દેવું છે કે જે ધંધાના ચોપડે ચૂકવેલ, સોરી, નોંધેલ નથી, પણ વિસર્જન વખતે આવી પડ્યું અચાનકથી કે ભાઈ તમારા ધંધા ભલે, ધંધાના ચોપડે ભલે નોંધેલ નથી, પણ આટલા રૂપિયાનું પેમેન્ટ કરવાનું તમારે બાકી છે ગવર્મેન્ટને. તો એ ટાઈમે પેમેન્ટ તો કરવું પડે. હવે પેમેન્ટ કરીએ તો હિસાબે લખવો પડે. તો તમે જો ચોપડે નહીં નોંધેલ દેવું છે, દેવું ધંધાના ચોપડે નોંધેલ જ નથી, તો શું એનું ખાતું બંધ થશે? નહીં થાય. પણ પેમેન્ટ તો કર્યું છે, ને પેમેન્ટ કર્યું તો ધંધામાંથી રોકડ જાય છે, તો ધંધામાંથી રોકડ જાય તો જમા, તો તે રોકડ ખાતે જમા, અને ઉધાર માલ મિલકત આવશે, કેમ કે અત્યાર સુધી નોંધેલું નહોતું. તો સ્પેશિયલ અત્યારે વિસર્જન સમયે આપણે દેવાને નોંધીશું નહીં, ખાલી પેમેન્ટ કર્યું છે તો એની નોંધ કરી દેવાની કે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. બરાબર ને? રાઈટ, આજની માટે આપણે આટલું જ રાખીએ છીએ. હજી બીજી ઘણી બધી આમનોંધ શીખવાની બાકી છે, એ નેક્સ્ટ લેક્ચરમાં શીખી લઈશું. અને એક્સપેક્ટ કરીએ કે આની જે સ્વાધ્યાયની આમનોંધો છે એ આપણે ક્લાસમાં ચલાવીએ તો ઘણું સારું, જ્યાં સુધી જો ત્યાં સુધીમાં ક્લાસીસ ચાલુ થઈ જાય તો. રાઈટ ને?
નેક્સ્ટ લેક્ચરમાં બાકી બધી આપણે આની આમનો જોઈશું. આજની માટે આટલું જ. જય માતાજી.